ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવી ગરમા ગરમ ઢાબા જેવી પાલકની ખીચડીની રેસીપી। અને સાથે જ આપણે ઢાબા જેવો ખીચડીનો વઘાર પણ કરીશું, એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। અને આ પાલકની ખીચડી તમે એકદમ ઝડપથી બનાવીને તૈયાર પણ કરી શકો છો। ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે। તો ચાલો ઢાબા કે પછી રેસ્ટોરન્ટ સ્ટાઇલ પાલકની ખીચડી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો તેના માટે આપણે સૌથી પહેલાં તો ખીચડી બાફીને તૈયાર કરીશું। તો બાઉલમાં 1 કપ બાસમતી ચોખા ઉમેરીશું અને સાથે જ અડધા કપ જેટલી મગની ફોતરા વગરની દાળ ઉમેરીશું। તો આટલા માપમાંથી તમે 4 લોકોને સર્વ કરી શકો એટલી તમારી ખીચડી બનશે। હવે આપણે દાળ અને ચોખામાં થોડું પાણી ઉમેરીશું અને સારી રીતે મસળીને 2 થી 3 વાર તેને ધોઈ લઈશું। દાળ ચોખા ધોવાઈ જાય એટલે તેમાં થોડું પાણી ઉમેરીશું અને તેને 30 મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે આપણા દાળ અને ચોખા એકદમ સરસ રીતે પલળી જશે અને એકદમ ઝડપથી આપણી ખીચડી બફાઈ જશે। 30 મિનિટ જેવું થઈ જાય એટલે પ્રેશર કુકર લઈશું અને હવે આ રીતે દાળ અને ચોખાને પ્રેશર કુકરમાં ઉમેરીશું। ઉપરથી 1 થી 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું અને હવે તેમાં 3.5 કપ જેટલું પાણી ઉમેરીશું। તો અહીંયા તમે ચોખા જૂની કે નવી કઈ વેરાયટીના લો છો તેના ઉપર ડિપેન્ડ કરશે કે પાણી તમારે કેટલું જોવે છે। તો અહીંયા મેં ટોટલી 3.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। ઢાંકણ બંધ કરીશું અને હવે હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું। આપણી ખીચડી બફાઈ છે ત્યાં સુધી આપણે ખીચડીમાં નાખવા માટેની પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું। તો તેના માટે એક મિક્સર જાર લઈશું અને તેમાં 4 થી 5 લસણની કળી ઉમેરીશું, 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું, 3 લીલા મરચાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને ઉમેરીશું। તો અહીંયા આપણે આ ખીચડીમાં લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના, તો તમે તમારી ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો। અને હવે 300 થી 400 ગ્રામ જેટલા પાલકને મેં આ રીતે કટ કરીને સારી રીતે ધોઈ લીધો છે અને બધું જ પાણી નિતારી લીધું છે। હવે બધા જ પાલકને આપણે આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું અને હવે પાણી નાખ્યા વગર જ આપણે એકદમ પાલકની ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। આ પેસ્ટના લીધે આપણી ખીચડીનો કલર એકદમ સરસ ગ્રીન એવો આવશે। તો હવે 2 વિસલ થઈ જાય એટલે આપણે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને હવે ઢાંકણ ખોલીને ખીચડીને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે। આ જ રીતે તમારે ઢીલી ખીચડી રાખવાની છે એટલે ખીચડી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। હવે ખીચડીને વઘારવા માટે કડાઈમાં 2 ટેબલસ્પૂન ઘી ઉમેરીશું। તમે ઘીની જગ્યાએ તેલ પણ ઉમેરી શકો છો, પણ ઘીમાં ખીચડી વઘારશો તો ખીચડીનો ટેસ્ટ વધારે સારો લાગશે। ઘી એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે તેમાં 1 તજનો ટુકડો ઉમેરીશું, 1 તમાલપત્ર ઉમેરીશું, 3 થી 4 લવિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું। જીરું સારી રીતે ફૂટી જાય એટલે હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી ડુંગળીનો હલકો એવો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। આનાથી વધારે આપણે ડુંગળીને બ્રાઉન બિલકુલ પણ નહીં કરીએ। હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, 1 સૂકું લાલ મરચું ઉમેરીશું, 4 થી 5 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું। તો અહીંયા મેં સૂકા લીમડાના પાન લઈ લીધા છે, મિક્સ કરી દઈશું અને મરચાંને આપણે 1 થી 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું। મરચાંને સાતળી લીધા પછી હવે તેમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા કટ કરેલા ટામેટા ઉમેરીશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું એટલે આપણા ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જશે। તો અહીંયા મીઠું આપણે ખીચડી બાફતી વખતે પણ નાખેલું છે, તો ધ્યાનથી ઉમેરવાનું। મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે આપણા ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા લગભગ 2 મિનિટ જેવું મેં ટામેટાને સાતળી લીધું છે અને આપણા ટામેટા સોફ્ટ થઈ ગયા છે। હવે તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, મિક્સ કરીશું અને મસાલાને પણ આપણે 1 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું। અને આ રીતે મસાલા સતળાઈ જાય એટલે હવે આપણે જે પાલકની પેસ્ટ બનાવીને તૈયાર કરી હતી તે બધી જ ઉમેરીશું।
મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પેસ્ટને 2 મિનિટ માટે સાતળીશું. તો આ રીતે આપણે પેસ્ટને સાતળીશું એટલે પાલકની બધી જ કચાશ દૂર થઈ જશે અને ખીચડી ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગશે. તો આ ખીચડીને આપણે ઢીલી જ બનાવવાની છે. તો આપણે જે મિક્સર જારમાં પેસ્ટ બનાવી હતી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, રિન્સ કરીશું અને પેસ્ટમાં ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આ જ રીતે આપણે તેને 2 થી 3 મિનિટ માટે સાતળી લઈશું. 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીશું અને પેસ્ટને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી પેસ્ટ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. તો તેને એકવાર સારી રીતે મિક્સ કરીશું અને હવે આપણે જે ખીચડી બાફીને તૈયાર કરી હતી તે બધી જ ખીચડી પેસ્ટમાં ઉમેરીશું. અને હવે બધી જ ખીચડીને આપણે પેસ્ટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ ખીચડી ખાવામાં ઢીલી હશે તો જ વધારે ટેસ્ટી એવી લાગશે. તો હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે પહેલા અડધા કપ જેટલું પાણી લઈશું. તો 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ફરીથી તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું કે પછી ખીચડી તમને જે રીતની ઢીલી જોઈતી હોય તમે પાણી એ રીતે પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં પહેલા 1/4 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને હવે ફરીથી 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે થોડુંક મીઠું એડજસ્ટ કરી લઈશું. મિક્સ કરીશું અને હવે આ જ રીતે તેને ચલાવતા જઈને 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈશું. તો લગભગ ખીચડીને કૂક થતાં 3-1 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણી એકદમ પરફેક્ટ એવી પાલકની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી આ ખીચડી બની છે. તો આપણે આનાથી વધારે ખીચડીને બિલકુલ પણ ઓવરકુક નહીં કરીએ. ગેસની ફ્લેમ ઓફ કરીશું અને હવે તેને સર્વિંગ બાઉલમાં નીકાળીશું. તો આ ખીચડીને તમે એમનેમ ખાશો તો પણ ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે, પણ આપણે ઉપરથી ઢાબા સ્ટાઇલ વઘાર કરીશું એટલે ખીચડીનો ટેસ્ટ બમણો થઈ જશે. તો હવે વઘાર કરવા માટે આપણે ગેસ ઉપર એક વઘાર પેન રાખીશું અને ફરીથી તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને હવે ઘીને એકદમ સરસ રીતે મેલ્ટ થવા દઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે હવે તેમાં 4 થી 5 ઝીણી કટ કરેલી લસણની કળી ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું. જીરું સારી રીતે ફૂટી જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે આપણી લસણની કળી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી થવા દઈશું. લસણની કળી હલકી બ્રાઉન થાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને 3 થી 4 મીઠા લીમડાના પાન ઉમેરીશું. એક સૂકું લાલ મરચું ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે આપણો વઘાર થોડોક ઠંડો થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમે કશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે ગરમ ગરમ વઘારને આપણે ખીચડી ઉપર રેડીશું. અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી ઢાબા સ્ટાઇલ પાલકની વઘારેલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે ક્યારે આ રીતે પાલકની ખીચડી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.